दोस्तों જ્યારે પણ તમને શરદી થાય તો એ સમયે તમારે શું કરવાનું છે? મહર્ષિ પતંજલિની બુકની અંદર એમણે પ્રાણાયામ યોગ અને આ પ્રકારના અષ્ટાંગ યોગ વિશે ઘણી બધી ચર્ચા કરી છે। તો આ ચર્ચા ઉપરથી આપણે એ જાણી શકીએ, એ વસ્તુ આપણે બહાર કાઢી શકીએ કે કઈ રીતે શરદીનો ઈલાજ શક્ય છે આપણા જાતે જ, કોઈ પણ પ્રકારની દવા ખાધા વગર। સૌથી પહેલા તમારે શું કરવાનું છે? પહેલા જોવાનું, ચેક કરવાનું કે તમારું કયું નસકોરું છે, આ બે નસકોરા છે એમાંથી કયું નસકોરું ચાલુ છે। આપણે શરીરમાં અસંખ્ય નાડીઓ છે કે જેના દ્વારા હવાનું અંદર પરિભ્રમણ થાય છે, વહન થાય છે મગજ સુધી, દરેક અવયવો સુધી। આ ત્રણ નાડીઓમાં સૌથી મુખ્ય નાડી છે સુષુમ્ના નાડી। આ નાડી છે આપણી ગુદાથી લઈને મગજ સુધી મેરુદંડમાં એનું વહન કરે છે। જો એ નાડી ચાલુ હોય એ સમયે તમારું શરીર છે સૌથી બેસ્ટ કાર્ય આપે છે। તમારે આ સમયે યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ। ઈડા નાડી જે ડાબા નસકોરામાં હોય, પિંગલા નાડી કે જે જમણા નસકોરામાં હોય। હવે આપણે મુખ્ય વાત કરીએ કે જો તમારા કોઈ એક નસકોરું, દાખલા તરીકે ડાબું નસકોરું તમારું બંધ છે તો તમારે જમણા નસકોરાથી ઊંડો શ્વાસ ભરવાનો છે। આ રીતના ધ્યાન રાખો, હું તમને બતાવું છું શરદી મટાડવાની એક ટિપ્સ। ઊંડા આ બાજુ આ નસકોરું બંધ છે, આ ચાલુ છે। જ્યારે તમને શરદી છે ત્યારે તો શું કરવાનું છે? આને બંધ કરી દો, આ નસકોરું આંગળી વડે બંધ કરો। જ્યારે તમને શરદી હશે તમે અહીંયાથી ઊંડો શ્વાસ લેશો પણ અહીંયાથી શ્વાસ છૂટશે નહીં, કારણ કે નસકોરું બંધ છે તો શ્વાસ કઈ રીતના નીચે આવી શકે? નહીં આવે। પણ તમારે ધીરે ધીરે એ શ્વાસને જેમ તેમ કરીને આ નસકોરાથી બહાર કાઢવાનો છે। ફરી એ નસકોરું બંધ કરો, ફરી ઊંડો શ્વાસ આ બાજુથી લો, ફરીથી આ બાજુનો નસકોરું બંધ કરી અહીંયાથી શ્વાસને છોડવાની કોશિશ કરો। મોં પણ બંધ રાખો, માત્ર આ બાજુથી તમારો શ્વાસ છે છૂટવો જોઈએ। આ રીતના 15 વખત એક સિટિંગમાં એક જગ્યા ઉપર બેસીને એક જ વખતમાં 15 વખત તમારે કરવાનું। ભલે 5 મિનિટ લાગે, 7 મિનિટ લાગે, 15 વખત ઊંડો શ્વાસ લેવાનો, છોડવાનો, લેવાનો, છોડવાનો। આવું કરી લેશો તો તમારી શરદી છે ને 50% ગાયબ થઈ જશે। દિવસમાં આવું 5 વખત, 10 વખત કે 15 વખત કરી લો, 15 વખત ઊંડો શ્વાસ લઈને છોડી લો, શરદી 100% ગાયબ થશે। જો તમારા શરીરમાં ફેફસામાં કફ ચોટેલો હોય ને, આ ઉપરાંત તમે આ કાર્ય પણ કરી શકો આની સાથે સાથે, તો તમારે સૂર્ય મુદ્રા કરવાની છે। સૂર્ય મુદ્રા એટલે આ જે આંગળી છે ને, અનામિકા આંગળી, આને અનામિકા આંગળી કહેવાય। એને આ રીતના વાળવાની, એના ઉપર અંગૂઠો આ રીતના મૂકી દેવાનો, 15 મિનિટ માટે તમારે આ રીતના દબાવીને રાખવાની છે। નીચે બેસીને, ચાલતા ચાલતા, સૂતા સૂતા, કોઈ પણ રીતના તમે આ મુદ્રા કરી શકો। 15 મિનિટ સૂર્ય મુદ્રા કરવાથી શરીરમાં ફેફસામાં ચોંટેલો બધો કફ છે એ બહાર નીકળી જાય છે, જેનાથી તમારા શરીરમાં જો કફનો પ્રકૃતિ વધી ગઈ છે તો એ કફ પ્રકૃતિ ધીરે ધીરે શાંત પડી જાય છે અને તમારું શરીર એકદમ નોર્મલ થઈ જાય છે। આ એક પદ્ધતિ 2 દિવસમાં કફ અને શરદીથી તમારા શરીરને છુટકારો આપી દે છે અને શરીરની ઇમ્યુનિટી ફરીથી મજબૂત થવા માંડે છે। શરીર છે એ પોતે ફરીથી સ્વચ્છ થવા માંડે છે। આ વિડીયો તમને ગમ્યો હશે, બીજા લોકોને શેર કરો। આ ચેનલ પર નવા છે, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો। આ પ્રકારના વિડીયો તો આવતા જ રહેવાના છે। આભાર।